हेलो एवरीवन, वेलकम टू स्टार एजुकेशन यूट्यूब चैनल। स्टार एजुकेशन यूट्यूब चैनल में आप सबनों खूब खूब स्वागत है। आज नो जो वीडियो है एम आपणे चर्चा करशू 26मी सप्टेम्बर ना तमाम महत्वना करंट अफेर। डेली मात्र 10 मिनिट नी अंदर दिवस ना जे पण काय काय तेना करंट अफेर होय छे जे तमारी परीक्षा माटे महत्वपूर्ण होय छे तमाम करंट अफेर मात्र 10 मिनिट नी अंदर कवर करी लीए छीए। टेलिग्राम चैनल में जोड़ाई सको छो, मात्र स्टार एजुकेशन लखी टेलिग्राम में सर्च करशो एटले आ प्रकारे टेलिग्राम चैनल मिली जैसे। बाकी व्हाट्सएप ग्रुप में जोड़ाव हो तो 5 नवा व्हाट्सएप ग्रुप की लिंक डिस्क्रिप्शन में है, कोईपण एक व्हाट्सएप ग्रुप में जोड़ाई सको। शुरू करशो आज वीडियो 26मी सप्टेम्बर करंट अफेर। सौथी पहलो क्वेश्चन आज वीडियो में, हाल में CSIR एना केटलामां स्थापना दिवस की उजवणी करवामां आवेली? तो हाल में ज CSIR एनो हाल में 79मो स्थापना दिवस, सॉरी हाँ 79मो स्थापना दिवस है। तो आंसर आवशे ऑप्शन ए 79। तो हाल में ज CSIR नो 79मो स्थापना दिवस है एनी उजवणी तो करवामां आवेली, पण क्यारे? तो CSIR नो स्थापना दिवस आवे छे 26 सप्टेम्बरे। 26 सप्टेम्बर छे 26 सप्टेम्बर 1942। 26 सप्टेम्बर 1942 ना रोज छे CSIR नी स्थापना थयेली। तो ए दिवस नी याद में आपणे आजे CSIR नो स्थापना दिवस उजवीए छीए। आ वखते 79मो CSIR नो स्थापना दिवस छे। CSIR नो पूरु नाम पूछी सके तमने परीक्षा में घणी वार आवेलू छे, तो काउंसिल ऑफ साइंटिफिक एंड इंडस्ट्रियल रिसर्च, आ CSIR नो पूरु नाम छे। काउंसिल ऑफ साइंटिफिक एंड इंडस्ट्रियल रिसर्च CSIR नो पूरु नाम छे। मुख्य मथक एनु नवी दिल्ली में छे અને એના CSIR ના અધ્યક્ષ અત્યારે કોણ છે? શેખર સી માંડે। હાલમાં જ આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર નિષેધ દિવસ, આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? આંતરરાષ્ટ્રીય પરમાણુ હથિયાર નિષેધ દિવસ એની ઉજવણી પણ 26 સપ્ટેમ્બર એટલે કે આજે જ કરવામાં આવી, ઓપ્શન એ આપણો અગેન આન્સર થશે। तो हाल में ज आंतरराष्ट्रीय परमाणु हथियार निषेध दिवस है 26 सप्टेम्बर 2021 रोज उजवायो। अंग्रेजी में अपन नाम याद रखो, इंटरनेशनल डे फॉर द टोटल एलिमिनेशन ऑफ न्यूक्लियर वेपन्स। बराबर, कोण उजवे छे आ दिवस? उजवे छे संयुक्त राष्ट्र। संयुक्त राष्ट्र द्वारा आ दिवस सेलिब्रेट करवामां आवे छे। अने शा माटे आ उजवीए छीए आपणे? तो विश्वमां शांति एटले सलामती बनी रहे ए माटे संयुक्त राष्ट्र छे एना परमाणु हथियारना निषेध माटे जागरूकता फैलावा माटे आ दिवसनी उजवणी करे छे। ओके, अने बाकी वर्ष 1946 छे आ माटे एक प्रस्ताव पण पसार करवामां आवेलो हतो के विश्वना तमाम देशो छे बराबर ए हवे पछी बीजू वर्ल्ड वार पूरू थयुं 1945 पछी बराबर कोई पण विश्वना देशो छे ए न्यूक्लियर वेपन्सनो उपयोग नहीं करे। बराबर, तो आ टाइपनी घणा बधा देशोए ट्रीटी एक साइन करेली हती 1946। बराबर, हालमां ज ऑटोमेटिक रूटना माध्यमथी टेलिकॉम सेक्टरमां FDI नी सीमा वधारीने केटली करवामां आवी छे? ऑटोमेटिक रूटना माध्यमथी छे आ टेलिकॉम सेक्टरमां FDI नी सीमा वधारीने 100% करवामां आवी छे। तो ऑप्शन डी आपणो आंसर थशे। તો હવે તમને કદાચ માઇન્ડમાં કદાચ ક્વેશ્ચન થયો હોય કે આ ઓટોમેટિક રૂટ માધ્યમ એટલે શું? તો ઓટોમેટિક રૂટ માધ્યમ એટલે એવું માધ્યમ કે એમાં ભારત સરકાર કે RBIની પરવાનગીની જરૂર નથી। કોઈ વિદેશી કંપની છે સપોઝ, ઓકે, તો એ વિદેશી કંપની છે એને ભારતમાં ટેલિકોમ સેક્ટરમાં ઓટોમેટિક રૂટના માધ્યમથી છે ઓકે રોકાણ કરવું છે, તો એને હવે RBI કે ભારત સરકારની પરવાનગીની જરૂર નથી। ઓકે, તો એ ટાઈપનું જે ઇન્વેસ્ટમેન્ટ છે એને કહેવાય ઓટોમેટિક રૂટ, ઓકે, જેમાં ભારત સરકાર કે RBIની પરવાનગીની જરૂર પડતી નથી ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે। ઓકે, તો હવે આ ટેલિકોમ સેક્ટરની અંદર ઓટોમેટિક રૂટના માધ્યમથી જે છે FDIની સીમા છે, ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, એની સીમા વધારીને 100% કરી દીધી છે। આનાથી ટેલિકોમ સેક્ટરની કંપનીઓને ફાયદો થશે અને બાકી ટેલિકોમ સેક્ટરની તમામ કંપનીઓ કેના હેઠળ કાર્ય કરે છે? ટ્રાય હેઠળ। ટ્રાયનું પૂરું નામ શું થાય? ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયા, અને એના અધ્યક્ષ છે અત્યારે PD વાઘેલા। બાકી
બે જૂના એફડીઆઈમાં ચેન્જ થયો છે એ પણ થોડુંક રિવિઝન કરાવી દઉં. પેન્શન ફંડ મેનેજમેન્ટ અને ઇન્સ્યોરન્સ સેક્ટર આ બંનેમાં એફડીઆઈ છે પહેલાં 49% હતો અને હવે વધારીને 74% કરી દીધો છે. પેન્શન ફંડ મેનેજમેન્ટ અને ઇન્સ્યોરન્સ સેક્ટર આ બંનેમાં પહેલાં 49% હતો હવે વધારીને 74% કરી દીધો છે. બાકી સૌથી વધુ એફડીઆઈ છે એમાં ભારતનું કયું રાજ્ય સૌથી પહેલા ક્રમે આવે છે? તો સૌથી વધુ એફડીઆઈમાં ભારતનું ગુજરાત પહેલા ક્રમે છે. અને સૌથી વધુ એફડીઆઈ આવે છે કયા દેશમાંથી? સૌથી વધુ ઇન્વેસ્ટમેન્ટ ભારતમાં આવે છે સિંગાપોરમાંથી, એ પણ યાદ રાખવું. હાલમાં જ મુરાદ્રાવા ડેન્યુબ એને યુનેસ્કો દ્વારા બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવેલું છે. એ કુલ કેટલા દેશમાં ફેલાયેલું છે? તો મુરાદ્રાવા ડેન્યુબ એ કુલ 5 દેશોમાં ફેલાયેલું છે. તો આન્સર આવશે ઓપ્શન બી. તો હાલમાં જ આ મુરાદ્રાવા ડેન્યુબ છે એને યુનેસ્કો દ્વારા બાયોસ્ફિયર રિઝર્વ છે જાહેર કરવામાં આવેલું છે. આ બાયોસ્ફિયર રિઝર્વ છે એ કુલ 5 દેશોની અંદર ફેલાયેલું છે અને આની લંબાઈ આશરે 700 કિલોમીટર જેટલી છે. કેટલી છે? 700 કિલોમીટર જેટલી લંબાઈ છે આની. અને કુલ 5 દેશોમાં ફેલાયેલું છે. તો આ 5 દેશોમાં કયા કયા દેશોનો સમાવેશ થાય છે? એક તો સ્લોવેનિયા આવે છે, ઓસ્ટ્રિયા આવે છે, પછી સર્બિયા, ક્રોએશિયા, હંગરી, આ બધા દેશો છે એનો સમાવેશ આમાં થાય છે. 5 દેશોમાં ફેલાયેલું છે આ બાયોસ્ફિયર રિઝર્વ જેનું નામ છે મુરાદ્રાવા ડેન્યુબ. ઓકે, સ્લોવેનિયા, ઓસ્ટ્રિયા, સર્બિયા, ક્રોએશિયા અને હંગરીમાં ફેલાયેલું છે. આ બાયોસ્ફિયર રિઝર્વ છે એને યુરોપના એમેઝોન નામથી પણ ઓળખવામાં આવે છે. અને બાકી યુનેસ્કોની વાત આવી છે તો પૂરું નામ શું થાય? યુનાઇટેડ નેશન્સ એજ્યુકેશનલ સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન. યુનાઇટેડ નેશન એજ્યુકેશનલ સાયન્ટિફિક એન્ડ કલ્ચરલ ઓર્ગેનાઇઝેશન સ્થાપના 16 નવેમ્બર 1945 થયેલી, મુખ્ય મથક એનું છે ફ્રાન્સના પેરિસમાં. એટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના થાય. હાલમાં જ ભારતીય નૌસેના એનું કયું જહાજ છે સુડાન સાથે રેડ સી એમાં એક અભ્યાસ માટે સપ્ટેમ્બર 2021 દરમિયાન એણે અભ્યાસ કરેલો. તો ઇન શોર્ટ એક જહાજ છે ભારતનું જે સુડાન સાથે યુદ્ધ અભ્યાસ માટે સુડાન પહોંચ્યું છે. તો આ જહાજનું નામ છે આઈએનએસ તબ્બર. બહુ રખડી આવ્યું છે આ જહાજ, એકદમ રખડું જહાજ છે. કેટલી બધી જગ્યાએ ફરીને આવ્યું છે, કઈ કઈ જગ્યાએ ફરીને આવ્યું તમને હમણાં જ લાંબુ લિસ્ટનું રિવિઝન કરાવી દઉં. યાદ આવી જ જવું જોઈએ આઈએનએસ તબ્બર છે એવું બોલું એટલે ખબર પડી જ જવી જોઈએ કેટલી કેટલી જગ્યાએ જઈ આવ્યું છે, બરાબર. એક તો અત્યારે લેટેસ્ટ કહું તો અત્યારે સુડાનમાં રેડ સીમાં અભ્યાસ કરી આવ્યું છે, જેને ગુજરાતીમાં લાલ સાગર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. ઓકે, અંગ્રેજીમાં રેડ સી કહેવાય, ગુજરાતી કરવું હોય એનું તો લાલ સાગર એવું કરી શકાય, બરાબર. તો આઈએનએસ તબ્બર સુડાન સાથે યુદ્ધ અભ્યાસ કરી આવ્યું રેડ સીમાં. આ ઉપરાંત હમણાંની જ વાત કરું તો અલ્જીરિયા સાથે એક નૌસૈનિક અભ્યાસ કરવા માટે અલ્જીરા પહોંચેલું હતું, બરાબર, આઈએનએસ તબ્બર. આ ઉપરાંત બ્રિટનની સાથે કોંકણ યુદ્ધ અભ્યાસ કરી આવ્યું આઈએનએસ તબ્બર. કોણ કરી આવ્યું? આઈએનએસ તબ્બરની વાત થાય છે. તો આઈએનએસ તબ્બર બ્રિટનની સાથે કોંકણ યુદ્ધ અભ્યાસ કરી આવ્યું, અલ્જીરિયામાં યુદ્ધ અભ્યાસ કરી આવ્યું, હાલમાં સુડાનમાં પણ જઈ આવ્યું. આ ઉપરાંત આઈએનએસ તબ્બર છે એ રશિયાની નૌસેના છે એનો 325મો સ્થાપના દિવસ હતો નૌસેનાનો. તો આ 325માં સ્થાપના દિવસમાં ભાગ લેવા માટે પહોંચી ગયું હતું આઈએનએસ તબ્બર. ઇટાલી સાથે તિરેનિયન સીમાં એક અભ્યાસ કરેલો આઈએનએસ તબ્બરે. ઇટાલી ઉપરાંત ફ્રાન્સ સાથે પણ એક અભ્યાસ કરેલો. અને બધા જ યુદ્ધ અભ્યાસ આવી ગયા આઈએનએસ તબ્બરના. આ ઉપરાંત હજી એક છે, કટલાસ એક્સપ્રેસ યુદ્ધ અભ્યાસ પૂછે તો એમાં આઈએનએસ તબ્બર નહોતું, એમાં કયું હતું? આઈએનએસ તલવાર, બરાબર. તો એક કટલાસ એક્સપ્રેસ યુદ્ધ અભ્યાસ છે ત્યાં કયું જહાજ ગયેલું હતું? આઈએનએસ તલવાર. ચાલો એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં ભારતીય નૌસેના એ સાગર પહેલ અંતર્ગત અથવા તો મિશન સાગર અંતર્ગત મોરેશિયસને કયું વિમાન ભાડેથી આપવામાં આવેલું છે? ભારતીય નૌસેનાએ મોરેશિયસને એક વિમાન ભાડેથી આપેલું છે, ભેટમાં નથી આપેલું, બરાબર. આપણે એની વાપરવા આપ્યું છે, એનું આપણે રેન્ટ લેશું. ઓકે, તો આજે જહાજ આપેલું છે, બરાબર, વિમાન આપેલું છે એનું નામ છે ડોર્નિયર. ડોર્નિયર એરક્રાફ્ટ નામ છે આનું. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો ડોર્નિયર નામનું એરક્રાફ્ટ છે મોરેશિયસને ભારતે ભાડેથી આપેલું છે, બરાબર. જેમ આપણે મકાન ભાડેથી આપીએ તો એનું ભાડું લઈએ, એવી જ રીતે એક વિમાન આપેલું છે મોરેશિયસને, એનું આપણે મોરેશિયસ પાસેથી ભાડું લેશું.
ખ્યાલ આવી ગયો. તો હવે આ જે મિશન સાગર છે, બરાબર, મિશન સાગર, તો એમાં સાગરનું પૂરું નામ શું થાય છે? પ્રશ્ન પૂછાઈ શકે આવો પરીક્ષામાં. તો સાગરનું પૂરું નામ થાય છે સિક્યોરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ ઇન ધ રિજન. સિક્યોરિટી એન્ડ ગ્રોથ ફોર ઓલ ઇન ધ રિજન, આ સાગરનું પૂરું નામ છે. અને આ સાગર પહેલ અથવા તો સાગર જે મિશન છે, મિશન સાગર, એની શરૂઆત ક્યારથી થઈ હતી? આની શરૂઆત થઈ હતી મે 2020માં મિશન સાગરની શરૂઆત થઈ હતી, જેમાં COVID-19 પેન્ડેમિકના ગાળામાં આપણે હિન્દ મહાસાગરમાં આવેલા દેશોને ઘણી બધી હેલ્પ કરેલી હતી. ઓકે, તો આ મિશન સાગર છે એના અંતર્ગત આપણે હિન્દ મહાસાગરના અંદર આવેલા દેશો છે એની હેલ્પ કરીએ છીએ, જેમ કે માલદીવ્સ છે, મોરેશિયસ છે, માદાગાસ્કર છે, તો આ બધા હિન્દ મહાસાગરની અંદર આવેલા જે દેશો છે એની આપણે હેલ્પ કરીએ છીએ મિશન સાગર અંતર્ગત. ચાલો વાત કરશું હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં દિલ્હી અને જિલ્લા ક્રિકેટ સંઘ એના નવા લોકપાલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી છે? દિલ્હી અને જિલ્લા ક્રિકેટ સંઘ એના નવા લોકપાલ તરીકે નિયુક્તિ થઈ છે ઇન્દુ મલોત્રાની. સુપ્રીમ કોર્ટના પૂર્વ જજ પણ હતા ઇન્દુ મલોત્રા. હાલમાં જ પ્રસિદ્ધ હથોડા ફેંક ખેલાડી યુરિઝ સેડિક, એનું નિધન થયેલું એ કયા દેશના હતા? યુરિઝ સેડિક છે, બરાબર, એનું હાલમાં જ નિધન થયેલું એ રશિયાના હતા અને 2 વખત ઓલિમ્પિક ગોલ્ડ પણ મેળવેલો એમને. અત્યારે આપણે અગત્યનું એટલા માટે, આમ જોઈએ તો ભારતના ખેલાડી નથી, પણ અગત્યનું એટલા માટે છે કે હથોડા ફેંક, જેને અંગ્રેજીમાં હેમર થ્રો કહેવાય, તો મોસ્ટલી ગોળા ફેંકના ખેલાડીઓ છે, ભાલા ફેંકના ખેલાડીઓ છે, બરાબર, એ મોસ્ટલી તમને મળી જશે, પણ હેમર થ્રોના ખેલાડીઓ બહુ ઓછા હશે જે ચર્ચામાં હોય. ઓકે, તો એમણે 2 વખત છે હેમર થ્રોની અંદર છે ગોલ્ડ મેડલ લાવેલો છે અને 3 વખત છે યુરોપિયન ચેમ્પિયનશિપમાં પણ એમણે ગોલ્ડ મેડલ મેળવેલો છે યુરિઝ સેડિક. તો બહુ પ્રસિદ્ધ ખેલાડી હતા રશિયાના, એટલા માટે આપણે એમને ડિસ્કસ કરીએ છીએ, યાદ કરીએ છીએ. હાલમાં એનું નિધન થઈ ગયું છે. ઓકે, એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ નવીનતમ જળવાયુ વિજ્ઞાનની જાણકારી માટે યુનાઇટેડ ઇન સાયન્સ 2021 નામના શીર્ષક સાથેનો રિપોર્ટ છે કોના દ્વારા જાહેર કરવામાં આવેલો છે? યુનાઇટેડ ઇન સાયન્સ નામનો રિપોર્ટ જાહેર કરેલો છે વર્લ્ડ મેટ્રોલોજી સંગઠન દ્વારા. વર્લ્ડ મેટ્રોલોજી સંગઠન. હાલમાં જ RBIએ કઈ બેંકને બેંકના સંચાલન અને બેંકની દેખરેખ માટે એક સમિતિનું ગઠન કરવા માટેની મંજૂરી આપી છે? આ બેંક છે ત્યાં કોઈ CEO પણ નથી અને મેનેજિંગ ડાયરેક્ટર પણ નથી. તો બેંક ચાલે કઈ રીતે? તો બેંકમાં જે લોકોનું ઇન્વેસ્ટમેન્ટ છે એ લોકોની એક કમિટી બનાવવામાં આવી છે અને એ કમિટી બનાવવા માટે મંજૂરી આપી છે. તો આ કમિટી છે આ બેંકનું સંચાલન કરશે, કમિટી હેઠળ આ બેંક ચાલશે. તો આ બેંકનું નામ છે ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક. ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક. અને આ ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ બેંક છે બીજા પણ એક કારણથી ન્યૂઝમાં હતી. મહિલાઓ માટે ગરિમા નામનું એક સેવિંગ અકાઉન્ટ ખોલેલું હતું. તો આ મહિલાઓ માટે ગરિમા નામનું જે સેવિંગ અકાઉન્ટ ખોલવાની જે યોજના બનાવી હતી એમણે, તો એના અંતર્ગત મહિલાઓને બચત ખાતામાં 7% વ્યાજ આપવામાં હતું. તો બચત ખાતાની અંદર 7% વ્યાજ એટલે ખૂબ મોટી વાત કહેવાય, કેમ કે અત્યારે તમે સેવિંગ અકાઉન્ટની અંદર જે સારી સારી બેંકો છે, SBI છે, HDFC, LIC, તો સોરી LIC તો ન હોય, HDFC, ICICI, એક્સિસ, તો આ બધી બેંકો છે અત્યારે સેવિંગ એકાઉન્ટની અંદર છે મોટી મોટી બેંકો, એ 2.5-3% વ્યાજ આપે છે, બરાબર, અને મહિલાઓને 7% વ્યાજ આપે છે. અત્યારે ફિક્સ ડિપોઝિટમાં પણ 5% વ્યાજ આવે છે મેક્સિમમ, 1 વર્ષ માટે તમે મૂકો ને તો 5-5.5 બહુ થઈ ગયું એમ, બરાબર, પછી થોડા થોડા વર્ષ વધારો તો મેક્સિમમ 5.5-6 સુધી જાય ફિક્સ ડિપોઝિટમાં પણ. તો ચાલો આગળ વધશું હવે. હાલમાં જ ભારત અને કયા દેશે ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન એન્ડ મેનેજમેન્ટના ક્ષેત્રમાં આપસી સહયોગ માટે કરાર કર્યા છે?
તો ઇટલીએ કરાર કર્યા છે ભારત સાથે ડિઝાસ્ટર રિસ્ક રિડક્શન અને મેનેજમેન્ટ માટે. હાલમાં જ પ્રસિદ્ધ કાશ્મીરી લેખક અજીજ હઝીનીનું નિધન થયું છે. એમને એમના પુસ્તક આને ખાને માટે કયા વર્ષે સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો હતો? તો એમને સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો હતો 2016માં. અજીજ હઝીની કશ્મીરી લેખક હતા, કઈ ભાષાના લેખક હતા એમ પણ પૂછે તો કશ્મીરી ભાષાના લેખક હતા. આને ખાને પુસ્તક માટે સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો હતો 2016માં. સાહિત્ય એકેડમી પુરસ્કાર છે એ કુલ 24 ભાષાઓ માટે આપવામાં આવે, જેમાં 22 તો જે બંધારણની માન્ય ભાષાઓ છે એ જ છે. ઓકે, 22 તો બંધારણની જે માન્ય ભાષાઓ છે એ જ છે, બાકીની બે કઈ છે? આમ 24 ભાષાઓ માટે સાહિત્ય એકેડમી પુરસ્કાર આપવામાં આવે તો બાકીની બે કઈ? એક તો અંગ્રેજી અને બીજી છે રાજસ્થાની. તો અંગ્રેજી અને રાજસ્થાની આ ઉપરાંત બંધારણની 22 માન્ય ભાષાઓ, આ 24 ભાષાઓ માટે છે સાહિત્ય એકેડમી પુરસ્કાર આપવામાં આવે છે. હાલમાં જ ઇન્ટરનેશનલ રોડ ફેડરેશન ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ઇન્ટરનેશનલ રોડ ફેડરેશન ઓફ ઇન્ડિયા એના અધ્યક્ષ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે સતીશ પારેખની. સતીશ પારેખ, અહીંયા એક ક્વેશ્ચન હું તમને પૂછી લઉં. સાહિત્ય એકેડમી પુરસ્કાર છે બરાબર, સૌથી પહેલો સાહિત્ય એકેડમી પુરસ્કાર મેળવનાર ગુજરાતી, સૌથી પહેલો સાહિત્ય એકેડમી પુરસ્કાર મેળવનાર ગુજરાતી કોણ હતા? અને સાહિત્ય એકેડમી પુરસ્કાર એની શરૂઆત ક્યારે થઈ હતી? સાહિત્ય એકેડમી પુરસ્કાર એની શરૂઆત કયા વર્ષથી થઈ હતી? અને ગુજરાતી વ્યક્તિ જેમને સૌથી પહેલો સાહિત્ય એકેડમી પુરસ્કાર મળેલો હોય એમનું નામ. હાલમાં જ કયા દેશ દ્વારા રેક્સ એમકે 2 નામનો એક રોબોટ છે એનું અનાવરણ કરવામાં આવેલું છે? રેક્સ એમકે 2 નામનો રોબોટનું અનાવરણ કરેલું છે ઇઝરાયેલે. આ રોબોટ એ ખાસ છે, જખમી સોલ્જરને હોસ્પિટલ પહોંચાડી શકે એવી કેપેસિટી છે એનામાં, હથિયારો પણ પહોંચાડી શકે યુદ્ધના સમયે મેદાનમાં સોલ્જરોને, અને જરૂર પડે ત્યાં ઓપન ફાયરિંગ પણ કરી શકે, એટલે જરૂર પડે તો ફાયરિંગ પણ કરી શકે છે. આ એક રોબોટ છે જે ઇઝરાયેલે લોન્ચ કરેલું છે, અનાવરણ કરેલું છે. હાલમાં જ કયા રાજ્યની સરકારે મંદિરની જમીન હડપનારને ગેરજમાનતી અપરાધ જાહેર કર્યો છે? એટલે જો કોઈ વ્યક્તિ જમીન મંદિરની જમીન હડપી લેશે તો એને જમાનત પણ નહીં થાય એવો એક ગેરજમાનતી અપરાધ જાહેર કરી દીધો છે. આ જાહેર કર્યો છે તમિલનાડુની સરકારે, તો આન્સર આવશે તમિલનાડુ. તો બસ વિડીયો સમાપ્ત કરીએ છીએ આજનો. અહીંયા મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.